नमस्कार विद्यार्थी मित्रों, परमाणु चैप्टर ना आ वीडियो नी अंदर आपणे स्टेट नीट लेवल ना जे दाखला छे एग्जांपल ए अलग अलग वेराइटी वाला एनी चर्चा करीशु। जेमा एक रकम तमारी स्क्रीन पर लखेली छे, हाइड्रोजन जेवा परमाणु माटे एनमी उत्तेजित ऊर्जा। जरे हाइड्रोजन परमाणु छे ए एन कक्षा में रहेलो होय तो एनी एनमी उत्तेजित ऊर्जा आपेली छे 13.6 Z² / N² 13.6 Z² / N² तो उत्तेजित परमाणु में उत्तेजित अवस्था में धरा अवस्था की अंदर संक्रांति करे, मतलब कि कोई उत्तेजित अवस्था है त्यांथी संक्रांति करी अने धरा अवस्था में आवे छे। तो ये परिस्थिति नी अंदर उत्तेजित फोटोन की महत्तम ऊर्जा जे मळे छे, जे उत्तेजित फोटोन होय छे एनी महत्तम ऊर्जा 52.224 छे, अने सौथी न्यूनतम ऊर्जा एकदम ओछी ऊर्जा जे मळे छे 1.224 इलेक्ट्रॉन वोल्ट मळे छे। बराबर, तो बे माटे आपणे ऊर्जानी वात करी, एकनी अंदर महत्तम 52.224 छे, न्यूनतम 1.224 छे। तो आ जे तत्व छे हाइड्रोजन जेवो परमाणु क्यूँ छे, लिथियम छे बराबर के पछी हीलियम छे, आ तत्व क्यूँ छे ए तमारे शोधवानुं छे। लेकिन परमाणु क्रमांक तमने खबर पड़ी जाए तो तत्वनी चर्चा करी शकाय। तो अहींया मैं एवुं कीधुं के ज्यारे कोई पण परमाणु एनमी कक्षामांथी धरा अवस्थामां आवे छे, एनमी कक्षामांथी धरा अवस्थामां ત્યારે ઉર્જાનું આપણે સમીકરણ લખીએ તો એના માટે એવું લખી શકાય કે એનમી અવસ્થા માટે E1 / N² અને ધરા અવસ્થા માટે ખાલી E1 થશે, અને તફાવત તમે લખશો તો તફાવત તમારો કેટલાનો થશે, 52.224। પછી એમ કીધું કે જ્યારે ઉર્જા ન્યૂનતમ છે તો એ ઉર્જા ન્યૂનતમ ક્યારે જ થાય કે એનમી કક્ષામાંથી N-1 મી કક્ષામાં આવે, તો E1/N² - E1/N-1² E1/N² - E1/N-1² તો એ જે ન્યૂનતમ ઉર્જા તમને મળશે 1.224 મળે છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે સમગ્ર ગણતરી કરીએ છીએ ઉપરના સમીકરણમાંથી અને નીચેના સમીકરણમાંથી, તો એ ગણતરી કરવામાં આવે તો બાદબાકી તમે જ્યારે કરશો અહીંયાથી E1/N² - E1/52.224 E1/N² - E1/N-1² 1.224, तो आ गणतरी में तमने E1 नु मूल्य जे छे -54.4 इलेक्ट्रॉन वोल्ट मळशे। ऊपर नु समीकरण एक आपी दो, अहींया जे छे ने समीकरण एक आपी दो, नीचे नु समीकरण बे आपी दो, बन्ने समीकरण नो तमे तफावत लो छो, अथवा तो धारो के बे समीकरण नो सरवाळो करो छो, त्यारे तमने E1 नी किंमत जे मळशे -54.4 मळशे। चलो हवे E1 नी किंमत 54.4 मळे छे, N नी किंमत તમે અહીંયા મૂકશો તો એની કિંમત ધારો કે 5 મળે છે। સોલ્વિંગ આ ઇક્વેશનને સોલ્વ કરશું તો E1 અને N બે ની કિંમત મળશે, એની કિંમત 5, E1 ની કિંમત 54.4। તો આપણી પાસે E1 નું સમીકરણ કઈક આવું હતું કે -13.6 Z² / 1² મતલબ કે ધરા અવસ્થામાં આવશે એટલે 1 નો વર્ગ થશે, તો 13.6 × Z² / 1² તો આને ગણતરી તમે કરશો તો 13.6 છેદમાં જશે, માઇનસ માઇનસ કેન્સલ થશે, તો Z² = 2 કિંમત મળશે। અહીંયા તમને જે परमाणु क्रमांक मळे छे ए परमाणु क्रमांक 2 आवशे, तो मतलब के आ तत्व क्यूँ हशे, हीलियम नो। नेक्स्ट, हाइड्रोजन जेवा परमाणु नो प्रथम उत्तेजित स्थितिमान, एटले पहेलो उत्तेजित स्थितिमान आपणे गणीए 15 छे, अने द्वितीय तृतीय उत्तेजित स्थितिमान गणवानो। तो प्रथम उत्तेजित स्थितिमान एटले मैं तमने वात करी हती, उत्तेजित स्थितिमान माटे एवुं कही शकाय कि ज्यारे पहेली कक्षामांथी बीजी कक्षामां जाय तो प्रथम, पहेलीमांथी त्रीजीमां जाय तो तृतीय द्वितीय, અને પહેલીમાંથી ચોથીમાં જાય તો તૃતીય। તો તમારે તૃતીય માટે ઉત્તેજિત સ્થિતિમાન શોધવાનો છે। તો ગ્રાઉન્ડ સ્ટેટ માટે તો ઉર્જા E0 છે બરાબર, એનમી કક્ષા માટે તમારે ઉર્જા શોધવી હોય તો E(n) = -E0/N² હવે સ્થિતિમાન તમે અહીંયા જુઓ કેટલો આપેલો છે, 15 વોલ્ટ, તો એની ઉર્જા ગણો 15 વોલ્ટ માટે શું લખી શકાય, 15 ઇલેક્ટ્રોન વોલ્ટ। મેં તમને આગળ બી કીધું હતું કે જ્યારે સ્થિતિમાનને ઉર્જાની અંદર ફેરવવું હોય તો એને કોના વડે ગુણવું પડશે, ઈ વડે, ઈ એટલે કે 1.6 × 10⁻¹. તો અહીંયા પેલા ઉત્તેજિત સ્થિતિ માટે લખી શકો E2 - E1 = 15, E2 ની કિંમત તમારે 2 માં જશે તો E0/2² થશે, તો E0/4 એટલે -E0/4, પછી આ માઇનસ અને E0b-, તો -± + E0, સાદું રૂપ આપો તો શું થશે, 4E0, અને અહીંયા આવશે E0 એટલે 4 માંથી 1 જાય એટલે 3, તો 3E0/4 = 15, 3E0/4 = 15, તો 15 × 60 / 3 = 20, તો તમને અહીંયા E0 ની કિંમત મળશે કેટલી આવશે, 20। બીજી વસ્તુ કે થર્ડ એક્સાઇટેશન પોટેન્શિયલ કીધું છે, ત્રીજો સ્થિતિમાન,
तो त्रीजा स्थितिमान माटे मैं हमणां ज कीधुं के पहेलामांथी कई कक्षामां जशे चोथी में, तो लखो e4 माइनस e1 इज इक्वल टू माइनस ई जीरो ना छेद में 4 नो वर्ग 16 अने प्लस ई जीरो, तो तमे लसा लेशो तो ई जीरो वत्ता 16 ई जीरो एटले 15 केटलुं थशे, ई जीरो माथी 16 ई जीरो एटले 15 थशे, तो 15 भाग्या 16 ई जीरो, अने ई जीरो नी किंमत तमने अहींया मळी गई छे, आपणे अहींयाथी किंमत ई जीरो नी शोधी केटली मळी, 20 मळी, तो 20 × 15 / 4 तो ભાગાકાર કરશો એટલે 75/4 ઇલેક્ટ્રોન વોલ્ટ મળશે। પણ મેં તમને હમણાં જ કીધું કે જ્યારે આ ઇલેક્ટ્રોન વોલ્ટ છે એમાંથી સ્થિતિમાન શોધવાનો હોય તો E કાઢી નાખો, ઉર્જા તમારે શોધવી હોય વોલ્ટમાંથી ઉર્જા શોધવી તો E વડે ગુણાકાર કરી દો, તો જવાબ શું આવશે 15/75/4 આ તમારો એક્સાઇટેશન પોટેન્શિયલ મળશે। ચલો હવે નેક્સ્ટ વાત કરીએ, હાઇડ્રોજન પરમાણુ જે છે એ પરમાણુમાં ઇલેક્ટ્રોનની ઉર્જા 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, હાઇડ્રોજન પરમાણુની અંદર ઇલેક્ટ્રોનની ઉર્જા 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, અને બોહરના સિદ્ધાંત અનુસાર ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન મેળવવાનું, આપણે એનું કોણીય વેગમાન મેળવવાનું, તો સિમ્પલ સમીકરણ છે, કોણીય વેગમાન એમવીઆર ઇઝ ઇક્વલ ટુ એનએચ અપોન 2π, જ્યાં એનની કિંમત તમે શોધી નાખો તો તમને બધી જ કિંમત મળી જશે, આરની કિંમત તમને આપેલી છે 1.097 × 10⁻⁷ એચ બરાબર 6.626 × 10⁻³ અને સી બરાબર 3 × 10⁸। તો પહેલું કામ શું છે, એન શોધવાનું છે, તો સિમ્પલ તમને આ વસ્તુ આગળ બી આવી ગઈ છે કે ક્યારે પણ ઉર્જા શોધવી હોય તો સમીકરણ છે EN બરાબર માઇનસ RHC ના છેદમાં N² જો આ સમીકરણ નથી વાપરવું તો વિદ્યાર્થી મિત્રો બેસ્ટ એક્ઝામ્પલ છે કે E બરાબર માઇનસ 13.6 Z² / N² તો બેટર છે કે આપણે સમીકરણ એ જ વાપરીએ, કયું વાપરશું, માઇનસ 13.6 Z² / N² તો અહીંયા લખો માઇનસ 3.4 બરાબર ડાયરેક્ટ આવી જાવ 13.6 / N² અને ઝેડ ની કિંમત 1 લઈશું, કેમ, કારણ કે આપણને હાઇડ્રોજન પરમાણુ કીધેલો, તો માઇનસ 13.6 / N² અહીંયા 3.6 માઇનસ માઇનસ બે બાજુથી કેન્સલ, તો N² બરાબર 13.6 / 3.4, તો જવાબ આવશે 4, તો N બરાબર 2। તો આનો મતલબ એવો થયો કે ઇલેક્ટ્રોન જે છે એ કઈ કક્ષામાં હશે, બીજી કક્ષામાં હશે N બરાબર 2, તો બીજી કક્ષા માટે કોણીય વેગમાન આપણે શોધવાનું થશે, તો કોણીય વેગમાનનું સમીકરણ લખીએ MVR ઇઝ ઇક્વલ ટુ NH અપોન 2π, N ની કિંમત 2 મૂકી દો તો 2H ના છેદમાં 2π, 2 કેન્સલ, તો ઉપર અને નીચે 2 કેન્સલ, અહીંયા જો પ્રિન્ટિંગ મિસ્ટેક છે ધ્યાન રાખજો, કોણીય વેગમાન MVR બરાબર NH અપોન 2π છે પણ હકીકતમાં N અહીંયા આવે, એન ની કિંમત 2 છે, 2 કેન્સલ, તો 6.626 × 10⁻³ / 3.14 આ 2 તો કેન્સલ થઈ ગયા, તો જવાબ તમે જુઓ કે 2.1102 × 10⁻³ જવાબ આવશે। વિદ્યાર્થી મિત્રો ફરીથી કહી દઉં કે જ્યારે પણ તમને એવું કીધું કે કોણીય વેગમાન શોધવાનું છે તો પહેલો જ કોન્સેપ્ટ ધ્યાન રાખો, કોણીય વેગમાન શોધવા માટે પહેલી વસ્તુ તમારે શું જોઈએ, MVR ઇઝ ઇક્વલ ટુ NH અપોન 2π, N મળી જાય એટલે બધી જ કિંમત તમને મળી જાય। હવે એન શોધવા માટે કરવાનું શું, તો તમને કોઈ ચોક્કસ ઉર્જા આપેલી હશે તો એ ઉર્જાને સરખાવવાનું કોની સાથે, તો એ ઉર્જાને સરખાવવાનું માઇનસ 13.6 Z² / N² જો તમને એ નથી યાદ રહેતું, જો આ સૂત્ર યાદ રહે તો આ સૂત્રનો ઉપયોગ કરો, કયું, માઇનસ RHC ના છેદમાં N² ક્લિયર। ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર, ક્વેશ્ચન એવો છે પ્રકાશ તરંગો સાથે સંકળાયેલ વિદ્યુત ક્ષેત્ર E બરાબર E0 સાઇન 1.57 × 10⁷ x માઇનસ CT છે, વિદ્યુત ક્ષેત્ર E0 સાઇન 1.57 × 10⁷ x માઇનસ CT છે, જ્યાં પ્રકાશનો ઉપયોગ ફોટોઇલેક્ટ્રિક અસરના પ્રયોગમાં કરવામાં આવે, અને સ્ટોપિંગ પોટેન્શિયલ શોધો અને વર્ક ફંક્શન તમને આપી દીધું, આપણે સ્ટોપિંગ પોટેન્શિયલ શોધવાનો છે, લાઇન શોર્ટ V0 શોધવાનો છે, વર્ક ફંક્શન તમને આપી દીધું છે કાર્ય વિધેય 1.9, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે ધ્યાન રાખજો, બધી આવી બધી નાની નાની વસ્તુ ધ્યાનમાં નહીં લેવાની, ઇગ્નોર કરવાનું, 1.9 ઇલેક્ટ્રોન, તો પહેલી વસ્તુ મારે ઉર્જા શોધવી પડશે, જે કક્ષા છે, હવે તમને એક સમીકરણ ખબર જ છે કે ગતિ ઉર્જા બરાબર, ગતિ ઉર્જા બરાબર આપેલી ઉર્જા HF માઇનસ કાર્યવિધેય, આપેલી ઉર્જા HF માઇનસ કાર્યવિધેય, તો મારે પહેલા તો HF શોધવું પડશે, આપેલી ઉર્જા HF શોધવી પડશે, તો HF શોધશું કઈ રીતે, તો F ની કિંમત તમને મળી જશે સમીકરણમાં, તમે અહીંયા જો ઓમેગા આપેલો છે, કેટલો છે ઓમેગા, 1.57 × 10⁷, તો F બરાબર શું થાય, ઓમેગાના છેદમાં 2π, F બરાબર શું થશે, ઓમેગાના છેદમાં 2π, 1.57 × 10⁷
છેદમાં 2 પાઈ, છેદની અંદર શું આવશે 2 પાઈ બરાબર, અને અહીંયા તમે એની કિંમત મૂકશો ઇન્ટુ સી જે છે, આખું જે કિંમત તમે એને ગણતરી કરશો ને, તો સમીકરણ તમને યાદ છે કે કોઈ પણ ઉર્જાનું સમીકરણ હોય તો એ સાઈન ઓમેગા ટી માઇનસ કે એક્સ અથવા તો બી સાઈન ઓમેગા ટી માઇનસ કે એક્સ વડે હોય તો તમારે આની અંદર ગુણવું પડશે. તો કે ઇન્ટુ એક્સ અને બીજું શું આવશે 1.57 ઇન્ટુ સી એટલે કે 1.57 10^7 ઘાત અને સી જેને આપણે ઓમેગા કહીશું. ફરીથી કહું વિદ્યાર્થી મિત્રો કે જ્યારે તમારે ઓમેગાની કિંમત જોઈતી હોય તો સમીકરણને સરળ સ્વરૂપમાં લાવવું પડશે, અને એ સરળ સ્વરૂપ એટલે શું થાય, આનો ગુણાકાર એક્સ સાથે અને આનો ગુણાકાર સીટી સાથે. તો ટી સિવાયનું પદ એટલે શું થાય, સી ઇન્ટુ 1.57 ગુણ્યા 10^7 ઘાત જેને આપણે ઓમેગા કહીશું. તો લઈ લીધો ઓમેગા અહીંયાથી. ચલો એ કિંમત તમને જે મળશે કેટલી આવશે 1.57 ગુણ્યા 10^7 ઘાત ગુણ્યા સી ડિવાઈડ બાય 2 પાય. હવે મારે જોઈએ છે ઉર્જા, તો ઈ બરાબર એચ એફ, ઉર્જા ઈ બરાબર શું થશે એચ એફ. તો એચ ની કિંમત જે છે કેટલી મળે છે 6.63 ગુણ્યા 10^-34. એફ ની કિંમત તો ઉપરથી શોધી નાખી બરાબર, પણ આ જવાબ જે મળશે જૂલમાં એને ફેરવવો પડશે ઇલેક્ટ્રોન વોલ્ટમાં. તો તમે અહીંયા જો 1.6 × 10^-19 વડે મેં ભાગાકાર કર્યો, જે પણ જવાબ મળશે એ જવાબ તમને જૂલમાં મળશે, એ જૂલ વાળા જવાબને શેમાં ફેરવવાનું છે ઇલેક્ટ્રોન વોલ્ટમાં. તો ડિવાઈડમાં કમ્પલસરી તમારે લખવું પડશે 1.6 × 10^-19. તો બધી કિંમત તમે જો 6.63 × 10^-34, એફ ની કિંમત 1.57 × 10^7, સી ની કિંમત 3 × 10^8, પછી અહીંયા 1.6 × 10^-19 અને 2 × π. જ્યારે આ સમગ્ર ગણતરી કરશું એટલે જવાબ આવશે 3.1 ઇલેક્ટ્રોન વોલ્ટ. કેટલો જવાબ આવશે 3.1 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો હવે વાત કરવાની છે આપણે કે તમારે સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલું થાય, તો એ પહેલા આપણે એક જોઈએ કે ગતિ ઉર્જા કેટલી છે. સ્ટોપિંગ પોટેન્શિયલ પછી માપીએ, પહેલા ગતિ ઉર્જા માપીએ. તો ગતિ ઉર્જા બરાબર આપેલી ઉર્જા માઇનસ વર્ક ફંક્શન, આપેલી ઉર્જા માઇનસ વર્ક ફંક્શન. તો આપેલી ઉર્જા કેટલી મળી 3.1, વર્ક ફંક્શન કેટલાનું મળ્યું તમને જો આગળ લખેલું છે વર્ક ફંક્શન 1.9, તો 3.1 માંથી 1.9 માઇનસ કરો એટલે જવાબ કેટલો આવશે 1.2. તો તમને અહીંયા જે ગતિ ઉર્જા મળી 1.2, પણ માની લો કે મારે આને સ્ટોપિંગ પોટેન્શિયલમાં કન્વર્ટ કરવી છે તો ઈ કાઢી નાખો એટલે સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલાનો આવશે 1.2. એના પછી વિદ્યાર્થી મિત્રો બહુ જ નાનો ક્વેશ્ચન છે પણ થોડો કોમ્પ્લિકેટેડ છે, સમજો કઈ રીતે શોધવાનું છે. એક સેકન્ડમાં કેટલી વાર ઇલેક્ટ્રોન પ્રથમ બોહર કક્ષામાં ભ્રમણ કરશે, એક સેકન્ડ ની અંદર. સમય તમને આપી દીધો ટી બરાબર 1 સેકન્ડ, એમાં ઇલેક્ટ્રોન જે છે એ બોહર કક્ષાની અંદર કેટલા ચક્કર મારશે, મતલબ કે તમારે પરિભ્રમણની સંખ્યા શોધવાની છે. તો પરિભ્રમણની સંખ્યા એટલે ઇનશોર્ટ આવૃત્તિ કહેવાય. તો આપણે આવૃત્તિ શોધી નાખીએ તો પણ જવાબ મળી જાય. સાંભળો, પેલા તો બોહર પરમાણુની ત્રિજ્યા શોધીએ. કયું તત્વ કીધું છે ઇલેક્ટ્રોન બોહર કક્ષામાં, બોહર કક્ષા કોના માટે થઈ હતી, હાઇડ્રોજન માટે હતી. તો હાઇડ્રોજન માટે આપણે ત્રિજ્યાની ગણતરી કરીએ તો સમીકરણ મેં તમને કીધું હતું h² n² ε₀ છેદમાં z πme² છેદમાં z πme² થોડુંક જે મેં જે ટ્વિસ્ટ કર્યું છે અહીંયાથી ઇક્વેશન ની અંદર કે જે એપ્સિલોન ઝીરો છે, એપ્સિલોન ઝીરો એને મેં કે ના સ્વરૂપમાં લખી દીધો છે. હવે તમે એમ કહેજો કે સર કે ના સ્વરૂપમાં કેમ લખ્યું, તો વિદ્યાર્થી મિત્રો હું તમને એમ કહું કે તમારે 1/4πε₀ ની સમગ્ર કિંમત યાદ છે, 1/4πε₀ બરાબર 9×10^9. પણ તમે જ્યારે એક એક અલગ અલગ કિંમત મૂકતા જશો તો એ કોમ્પ્લિકેટેડ થશે. તો એ પરિસ્થિતિમાં જે સમીકરણ છે એમાં ઉપર 4π વડે ગુણાકાર કર્યો, નીચે 4π વડે ભાગાકાર કર્યો, તો 4π ની વડે ભાગાકાર કર્યો, પાઈ ઓલરેડી હતો જ, તો પાઈ નો વર્ગ થઈ ગયો. તો સમીકરણ કઈક આવું થશે n²h² 4π નો વર્ગ me નો વર્ગ ke નો વર્ગ. ચલો એચ ની કિંમત તમને ખબર છે 6.6 × 10^-34 એનો વર્ગ. બીજી વસ્તુ એન, બોહર પરમાણુ માટે પેલી જે કક્ષા છે તો એના માટે એન ની કિંમત તમે બોહર ની માટે કેટલી લખી દો 1. બીજું 4 × π² 3.14² એમઈ એટલે ઇલેક્ટ્રોન નો દળ 9.1 × 10^-31 નો વર્ગ. પછી કે 9 × 10^9 અને ઈ સ્ક્વેર એટલે 1.6 × 10^-19. તો સમગ્ર ગણતરી કરશો તો 0.5292 × 10^-10 મીટરમાં. હવે આટલી બધી માથાકૂટ કરવી ને એના કરતા સિમ્પલ તમને એક શોર્ટ મેથડ કહી દઉં. એક સૂત્ર ફિક્સ જ છે, મેં તમને ત્રિજ્યા માટે લખાયું હતું. ત્રિજ્યા માટેનું બેસ્ટ સમીકરણ કઈ જ કરવાનું નથી, સિમ્પલ જ છે કે
ક્યારેય પણ તમને પહેલી કક્ષા પૂછે તો પહેલી કક્ષામાં 0.53 એંગસ્ટ્રોમ જેટલી લેવાની, કેટલી લેવાની 0.53 એંગસ્ટ્રોમ. જેમ જેમ કક્ષા બદલાતી જાય, એ કક્ષા બદલાતી જાય એ પ્રમાણે એની ત્રિજ્યા પણ બદલાતી જશે. મેં સ્ટાર્ટિંગના લેક્ચરમાં આખું શોર્ટ ઇક્વેશન સાથે સમીકરણ તમને શીખવાડ્યું હતું, તમે એ લેક્ચરમાં તમે નોટ્સ લીધી હોય તો એ ચેક કરી જોજો, એમાં તમને આઈડિયા આવી જશે. ચલો ત્રિજ્યા મળી ગઈ, હવે મારે જોઈએ છે આવર્તકાળ. ત્રિજ્યા મળી ગઈ, જોઈએ છે આવર્તકાળ. તો આવર્તકાળ શોધવા માટે શું કરશું? તો t બરાબર શું થાય? કાપેલું અંતર છેદમાં, કાપેલું અંતર છેદમાં વેગ. તો જો t બરાબર 2 pi r, વર્તુળ પર ગતિ કરેલી 2 pi r અંતર અને છેદમાં વેગ v. હવે r મળી ગયો પણ વેગ નથી, તો વેગનું સમીકરણ તમને આગળ પણ મેં શીખવાડ્યું હતું, e square divided by 2nh epsilon 0. તો આ સમીકરણમાં તમે જો v બરાબર 2 pi e square છેદમાં 4 pi epsilon 0 અને અહીં આવશે nh. હવે આવું એટલા માટે કર્યું કે ઉપર 2 pi વડે ગુણાકાર કર્યો, નીચે 2 pi વડે ભાગાકાર કર્યો, એટલે આખું સમીકરણમાં 1/4πε0 એટલે k કહેવાય. તો ઉપર સમીકરણમાં શું થશે? 2 pi e square છેદમાં 4 pi epsilon 0 n અને h, અહીંયા n અને h નથી, એ તમે ટાઈપ કરી નાખજો, લખી નાખજો. 2 × 3.14 × 10⁻¹⁹ અને k ની કિંમત 1/4πε0 એટલે કે k ની કિંમત 9×10⁹. નેક્સ્ટ વધ્યો તમારી પાસે h બરાબર 6.6×10⁻³⁴ અને વધ્યો n બરાબર 1. વેગ મળી ગયો, r મળી ગયો, બંને કિંમત તમે મૂકી દીધી, તો t મળશે. તો t ની કિંમત તમારી મળશે 2 pi એમના એમ, r ની કિંમત 0.5292×10⁻¹⁰ અને વેગની કિંમત 2.19×10⁶. આવર્તકાળ મળી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ કે તમારે આવૃત્તિ શોધવાની છે, તો કઈ રીતે શોધી શકાય? તો સિમ્પલ વિદ્યાર્થી મિત્રો, જે પણ આવર્તકાળ છે એનો વ્યસ્ત કરી દો, આવર્તકાળ વ્યસ્ત કરી દો એટલે તમને આવૃત્તિ મળી જશે. અને આવૃત્તિ એ જ તમારું શું થયું કે 1 સેકન્ડમાં પૂર્ણ કરેલા દોલનોની સંખ્યા. તો જ્યારે તમે 1/t લખશો એટલે કે 2.19×10⁶/2×10¹⁴×0.5292×10⁻¹⁰, તો 6.58×10⁵. તો તમે વિચાર કરી શકો છો કે 1 સેકન્ડમાં ઇલેક્ટ્રોન હાઇડ્રોજન પરમાણુની આસપાસ 6.58×10⁵ વખત ફરે, જે ક્યારેય પણ આપણે વિચારી જ ના શકીએ એટલું, એટલે બહુ જ સ્પીડીલી ફરતા હોય છે, જે બહુ જ ફટાફટ ઝડપથી ફરતા હોય, જે આપણે ક્યારેય પણ નોટ કરી શકીએ નહીં. ઓકે, એના પછી વિદ્યાર્થી મિત્રો બીજો ક્વેશ્ચન આપણે જોઈએ. હાઇડ્રોજન પરમાણુ માટે બામર શ્રેણી ચાલુ ક્યાંથી થાય? 2 નંબરથી. તરંગ લંબાઈ 450 થી લઈને 750 નેનોમીટર વડે દર્શાવેલી છે. તરંગ લંબાઈ 450 થી લઈને 750. તો એક સપાટી કે જેનું વર્ક ફંક્શન 20 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તેના પર ફોટો ઇલેક્ટ્રોન મુક્ત થાય છે. તમે ખબર છે કે જ્યારે કોઈ સપાટી ઉપર ચોક્કસ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરો છો, તો એ પ્રકાશ આપાત કરતા તું શું કરશે, એમાંથી ફોટો ઇલેક્ટ્રોન મુક્ત થતા હોય છે. તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા શોધવાની છે. તો યાદ રાખજો કે પહેલી તમને કક્ષા કીધેલી છે, બરોબર, કઈ રીતે? તો તમારે 450 છે ને, બીજું છે 750. બામર શ્રેણી માટે આપણે વાત કરીએ છે, તો બામર શ્રેણીની અંદર તમને એક એચ આલ્ફા રેખા, એચ બીટા રેખા. તો તમારા તરંગ લંબાઈ માટે પહેલા તો તમે કિંમત અલગ અલગ મૂકતા જાઓ, 2 થી 3, પછી 2 થી 4, 2 થી 5, આ રીતે. તો પહેલી વખત તમે જો λ32 શોધ્યું આપણે, λ32 એટલે શું થાય? hc/Δe. આગળ બી કિંમત મેં કીધું હતું hc/Δe, અને hc ની કિંમત ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપણે કેટલી શોધી હતી? 12400. પણ પરફેક્ટ આંકડો તમને મેં કીધો હતો કે 12375. કેટલો છે પરફેક્ટ આંકડો? 12375. તો અહીંયા લખાય કે 12375/E3-E2. તો કિંમત મૂકશો 12375, E3 એટલે શું થાય? 3.6, અને 1/ આના માટે કિંમત મૂકશો એટલે 1/3² અને -1/2² ધનમાં. જવાબ, તરંગ લંબાઈ હંમેશા ધનમાં હોય એટલે ધન પ્રમાણે તમારે ગણતરી કરવાની થશે. તો પહેલી તરંગ લંબાઈ મળશે 6551. બીજી 42 મૂકીએ તો 12375/E4/E2 એટલે 3.6 કોમન, 1/4 -1/16 એટલે કે 4853. 5 માટે કિંમત મૂકી એટલે 4333. આ ત્રણે ત્રણ અલગ કિંમત માટે તમને તરંગ લંબાઈ મળી ગઈ, બરોબર. તો તમને કીધું કે ફર્સ્ટ ટુ લાઈન મતલબ કે બે જે છે એ તમને કયા λ42 માટે મળે છે? જો
450 થી લઈ અને કઈ કઈ કીધી હતી તમને 750 450 થી લઈ અને 750 તો આમાંથી કઈ તરંગ લંબાઈ વચ્ચે આવે છે લેમડા 42 જ આવે છે ના તો આ 32 આવે છે ના તો 52 આવે છે સોરી આ બંને આવે સોરી લેમડા 32 બી આવે છે અને લેમડા 42 બી તો પેલી 32 અને 42 બંને તરંગ લંબાઈ એની વચ્ચે મળે છે જ્યારે તમને 5-2 વાળી મળતી નથી તો ઈ બરાબર E4 માઇનસ E2 ઉર્જા તમે લખશો કેટલી આવશે E4 માઇનસ E2 ચોથામાંથી બીજામાં જાય તો 13.6 કૌંસમાં 1/4 માઇનસ 1/16 એટલે 2.55 તો જ્યારે તમે રેડિયેશન શોધતા હોય તરંગ લંબાઈ 450 થી લઈ અને 750 માટે તો ક્યાંથી ક્યાં 2 થી લઈ અને 4 માટે જ તમને મળે છે તો 2 થી અને 4 માટે તમે શોધશો તો એ ઉર્જાની કિંમત તમને મળે 2.55 હવે ક્વેશ્ચનમાં તમને કીધું કે ગતિ ઉર્જા શોધવાની છે ગતિ ઉર્જા માટે શું થાય આપેલી ઉર્જા માઇનસ વર્ક ફંક્શન તો આપેલી ઉર્જા જે છે એ તમને 2.55 મળી અને વર્ક ફંક્શનમાં અહીંયા 2.0 છે અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે 20 નથી 2.0 છે તો માઇનસ તમે 2.0 કરો એટલે 2.55 માઇનસ 2 એટલે કે 0.55 ઇલેક્ટ્રોન વોલ્ટ અને આના માટે તમને સ્ટોપિંગ પોટેન્શિયલ કીધું એ સ્થિતિમાં તો કેટલું આવશે 0.55 કેટલું આવશે 0.55 ફરીથી આ ક્વેશ્ચનની આપણે ચર્ચા કરીએ ધારો કે 450 છે ને 450 એની જગ્યાએ હું 500 કહું છું 450 ની જગ્યાએ હું કેટલા કહું છું 500 500 થી લઈને 750 તો એ જ ક્વેશ્ચન ની અંદર તમારી પાસે કઈ તરંગ લંબાઈ મળે 32 વાળી એક જ આવશે કારણ કે 500 થી નીચેનામાં આ બંને 42 વાળી જતી રહી અને 52 વાળી બંને તો જતી જ રહી એટલે આ તો બંને ગણવાની જ નહીં તો તમને ઓનલી અને ઓનલી કઈ તરંગ લંબાઈ મળશે 32 તો ઇલેક્ટ્રોન જે છે સંક્રાંતિ ક્યાંથી ક્યાં થાય બીજામાંથી ત્રીજામાં બસ એક જ મળશે તો બીજામાંથી ત્રીજા માટે તમે જ્યારે ગણતરી કરશો ત્યારે ઉર્જાનું સમીકરણ શું થશે E3 માઇનસ E2 ઉર્જાનું સમીકરણ શું થશે E3 માઇનસ E2 અને E3 માઇનસ E2 એટલે કે 1/4 માઇનસ 1/9 અને એ કિંમત મળશે એ તમારે અહીંયા લખવાની સમજણ પડે છે વિદ્યાર્થી મિત્રો કે હું કહું એ પ્રમાણે કે જ્યારે તમને ચોક્કસ તરંગ લંબાઈ શોધવાની કીધી હોય બરાબર તો એ પરિસ્થિતિમાં આવશે પણ એક મોસ્ટ એમ્પી કહું કે બામર શ્રેણી માટે ક્વેશ્ચન એવો કીધો છે કે બામર શ્રેણી માટે ધારો કે 700 થી લઈને 750 માટે તો કોઈ મળશે ઉર્જા તમને નહીં કારણ કે બામર શ્રેણી માટે પેલી જે રેખા છે એ પેલી રેખા ક્યાંથી ચાલુ થાય 6551 થી 700 થી ચાલુ થતી નથી એટલે ક્યારેય પણ આપણને કોઈ ઉર્જા દર્શાવી શકીએ નહીં આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો જો તમને કોઈ ડિફિકલ્ટી હોય તો એની ટાઈમ મને તમે સંપર્ક કરી અને પૂછી શકો છો એનું સોલ્યુશન હું તમને જણાવીશ નેક્સ્ટ ક્વેશ્ચન એવું કીધું છે કે r અંતરે રહેલા પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા -k²/3r² છે પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે સ્થિતિ ઉર્જા તમને અહીં આપેલી છે -k²/3r² વડે દર્શાવેલ છે તો આ પ્રકારના કાલ્પનિક પરમાણુ આ જે પ્રકારનો પરમાણુ જે છે કાલ્પનિક પરમાણુ એના ઉર્જા સ્તરને મેળવવા માટે બોહર સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે એટલે આ જે ઉર્જા સ્તર મેળવવા માટે આપણે બોહર સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે છે તો પહેલા વસ્તુ જો સ્થિતિ ઉર્જા કેટલી મળી -k²/3r² સ્થિતિ ઉર્જા જે છે k² અહીંયા એક મિસ્ટેક પ્રિન્ટિંગમાં છે 3r નો વર્ગ અને 3r નો ઘન આવશે -k²/3r² સ્થિતિ ઉર્જા અને બળ વચ્ચેનો સંબંધ શું છે તો -du/dx અથવા તો -du/dr તો હું સ્થિતિ ઉર્જાનું અંતર સાપેક્ષે ઋણ વિકલન કરું એટલે મને શું મળશે બળ ચલો આપણે આનું વિકલન કરીએ તો -d/dr યુની કિંમત લખો ke નો સ્ક્વેર -3r² માઇનસ માઇનસ કેન્સલ કારણ કે બાર માઇનસ જતો માઇનસ કેન્સલ તો વિકલનમાં શું થશે ke²/3r² હવે ke અચળ છે અને 3 અચળ તો 12 r ની 3 ઘાત અંશમાં જશે તો r ની -3 ઘાત થશે તો ઘાતનો નિયમ શું કે ઘાત આગળ અને એક ઘાત ઓછી -3 ઘાત હતી એ આગળ આવી ગઈ એક ઘાત ઓછી તો 3 માઇનસ 1 એટલે 4 થશે 3 માઇનસ 1 એટલે 4 થશે તો -ke² છેદમાં r ની 4 ઘાત 3 ઉપર ને 3 નીચે કેન્સલ પણ જવાબ સેમ આવશે માઇનસમાં તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે જે બળ અહીંયા લાગે છે કેટલું આવશે -k²/r⁴ પણ ક્યારે કે જ્યારે તમને સ્થિતિ ઉર્જા આટલી આપેલી હોય તો હવે તમને બીજી વસ્તુ ખબર છે કે વર્તુળમાં ગતિ કરે પરમાણુ પરમાણુ વર્તુળમાં ગતિ કરતો હોય તો એ ગતિ માટે બધી સ્થિતિ ઉર્જા શેમાં ફેરવાઈ જશે જે સોરી વર્તુળમાં ગતિ હોય કોના આધારિત હોય છે તો એનું કેન્દ્રગામી બળ ને તો કેન્દ્રગામી બળ માટે આપણે લખી શકીએ ke²/r⁴ બરાબર mv²/r બીજું સ્ટેટમેન્ટ તમને ખબર છે કે કોણીય વેગમાન mvr બરાબર nh/2π તો v ને સૂત્રનો કરતા કરો તો nh/2π mr થશે અહીંયાથી સૂત્રનો કરતા v કરો તો m અને r ગુણાકારમાં છે છેદમાં
तो शू एनएच डिवाइड बाय टू पाई एम आर वीनी किंमत ऊपर लखी नाखो तो के स्क्वेर छेद में आर नी चार घात एमनू एम वीनी किंमत आवशे एम अने आर एम ना एम वी नो वर्ग करो एटले एन नो वर्ग एच नो वर्ग लख्यो अहींया बे नो वर्ग चार पाई नो वर्ग पाई स्क्वेर एम स्क्वेर अने आर स्क्वेर तो आर नी त्रण घात थी गई एम ऊपर नीचे एक वक्त कैंसल थी जैसे बराबर अने अहींया आर नी त्रण घात अहींया आर नी चार घात एटले एक एक त्रण त्रण घात एवो कैंसल एटले एक घात वधशे तो तमारुं जे आर नुं समीकरण मळशे ए केटलुं आवशे 4 पाई स्क्वेर ई स्क्वेर के एम छेदमां एन स्क्वेर एच स्क्वेर कुल ऊर्जा तमने खबर छे के स्थिति ऊर्जा वत्ता गति ऊर्जा तो हाफ एम वी स्क्वेर माइनस के स्क्वेर बाय थ्री आर नो घन चलो वन बाय टू बराबर एम बाय टू आखू बार वी नी किंमत आपणे आगळ शोधी एन नो घन एच नो घन आठ पाई नो घन के एम नो स्क्वेर ई स्क्वेर एनो होल स्क्वेर અને આમાં આર ની કિંમત આપણે અહીંયાથી મૂકી દીધી સમગ્ર સમીકરણનું સાદુરૂપ આપશો તો તમને ઉર્જા એન એચ કટ એની છ ઘાત છેદમાં કે કે ઈ સ્ક્વેર એનો હોલ સ્ક્વેર ઇન્ટુ એમ આટલો જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો જ્યારે તમને કોઈ પણ સમીકરણ આપ્યું હોય ધારો કે તમને અહીંયા કે ઈ સ્ક્વેર છેદમાં થ્રી આર નો ઘન આપ્યો છે એની જગ્યાએ હું એમ કહું કે ઈ સ્ક્વેર છેદમાં ચાર આર નો ચાર ઘાત બરાબર તો એ પ્રમાણે તમારે શું કરવાનું યુનું પેલા આર ની સાપેક્ષે વિકલન કરો એટલે એફ મળશે હવે એફ નું સરખામણી કોની સાથે કરવાનું એમ વી સ્ક્વેર બાય આર સાથે એમાંથી આપણે કોને સૂત્રનો કરતા કરશું વી ને બરોબર તો એમ વી આર બરાબર એનએચ અપોન ટુ પાઈ વી ને સૂત્રનો કરતા કરો આ ઉપરના સમીકરણમાં એફ ના સમીકરણમાં મૂકી દો એટલે તમને લાસ્ટમાં એક ત્રિજ્યા મળશે હવે શોધવાનો તો કુલ ઉર્જા જ છે કુલ ઉર્જા માટે શું થાય ગતિ ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જા તો ગતિ ઉર્જા બરાબર વન બાય ટુ એમ વી સ્ક્વેર આગળ વી શોધ્યો અહીંયા લખી નાખો સ્થિતિ ઉર્જામાં તમારે જોઈએ છે આર એ આર અહીંયા શોધ્યો એ અહીંયા લખી નાખો અને પછી એનો સરવાળો કરો એટલે તમને ટોટલ ઉર્જા મળી જશે કોઈ પણ સમીકરણ માટે પૂછે વિદ્યાર્થી મિત્રો તો તમારે ગણતરી આ રીતે જ કરવાની પેલા વી શોધો આર શોધો અને પછી એને ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના સમીકરણમાં મૂકી દો એટલે જવાબ મળી જશે તો આજના લેક્ચરમાં આપણે આટલું જ રાખીએ નેક્સ્ટ લેક્ચરની અંદર ન્યુક્લિયસના દાખલા જે છે એનું આપણે જોઈશું એનું સોલ્યુશન લાવીશું બરાબર જય હિન્દ જય ભારત અને મહેનત તમારી કન્ટિન્યુઅસ ચાલુ જ રહેવી જોઈએ એમાં કોઈ પ્રકારનું આગું પાછું ના કરતા બરાબર જેવો સમય તમારો લોકડાઉનનો પૂરો થશે સીધી એક્ઝામ ઓર્ગેનાઇઝ થશે એટલે એક્ઝામ માટે મંડ્યા જ રહો થેન્ક યુ